બાળ દોસ્તો, હવે આપણે કાવ્યનું શ્રવણ કરીએ. પૃથ્વી સમો નહીં બેસણું, આભ સમો નહીં છત્ર, પ્રેમ સમે નહીં માધુરી, આપ સમો નહીં મિત્ર. પોપટ કોયલ બોલે થોડું પણ લાગે ભલું, વૃથા ગુમાવે તોલ બહુ, બોલીને દેડકા. ભણતા પંડિત નિપજે, લખતા લહિયો થાય, ચાર ચાર ગાઉ ચાલતા, લાંબો પંથ કપાય. શમેના વેર વેરથી, ટળે ના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું, મૈત્રી ભાવ સનાતન. જલાવી જાતને ધૂપ, સુવાસિત બધું કરે, ઘસી જાતને સંતો, અન્યને સુખિયા કરે. બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓ વાંચીને સમજીએ. પૃથ્વી સમૂહ નહીં બેસણું, આભ સમૂહ નહીં છત્ર, પ્રેમ સમી નહીં માધુરી, આપ સમો નહીં મિત્ર. સમજૂતી. પૃથ્વીના જેવી બેઠક બીજે ક્યાંય નથી, આકાશ જેવું રક્ષણ કરનાર છત્ર બીજે ક્યાંય નથી, પ્રેમના જેવી મીઠાશ બીજે ક્યાંય નથી, પોતાના આત્મા જેવો મિત્ર બીજે ક્યાંય નથી. પોપટ કોયલ બોલે થોડું પણ લાગે ભલું, વૃથા ગુમાવે તોલ બહુ બોલીને દેડકા. સમજૂતી. પોપટ અને કોયલ જેવા પક્ષીઓ થોડુંક જ બોલે છે, પણ તેમની વાણી આપણને સારી લાગે છે. જ્યારે દેડકા જેવા પ્રાણીઓ ડ્રાઉં ડ્રાઉં એમ ઘણો અવાજ કરીને પોતાની જાતે જ પોતાની કિંમત ગુમાવે છે, એટલે કે બહુ બોલ બોલ કરતા દેડકા જેવા પ્રાણીઓ કોઈને પસંદ હોતા નથી. ભણતા પંડિત નિપજે, લખતા લહિયો થાય, ચાર ચાર ગાઉ ચાલતા, લાંબો પંથ કપાય. સમજૂતી. સતત ભણતા રહેવાથી પંડિત થવાય છે, સતત લખતા રહેવાથી લહિયો થવાય છે, રસ્તા પર ધીમે ધીમે ચાલતા રહેવાથી લાંબો રસ્તો પૂરો થાય છે. આમ આ રીતે કોઈ પણ કાર્યમાં સતત પ્રયત્ન કરતા રહેવાથી હંમેશા સફળતા જ મળે છે. શમેના વેર વેરથી, ટણેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું, મૈત્રી ભાવ સનાતન. સમજૂતી. વેરની સામે વેર રાખવાથી વેર ક્યારેય શાંત થતું નથી, પાપની સામે પાપ કરવાથી પાપ કદી ઘટતું નથી પણ વધતું જ રહે છે. આ બધા જ દુઃખોની એકમાત્ર દવા છે મિત્રતાનો ભાવ, જે હંમેશા વેર અને પાપ કરવાથી આપણને બચાવે છે. જલાવી જાતને ધૂપ, સુવાસિત બધું કરે,
ધસી જાતને સંતો, અન્યને સુખિયા કરે. સમજૂતી. જેમ અગરબત્તી પોતાની જાતને સળગાવી દે છે પણ તે પોતાની સુગંધથી બધું સુવાસિત કરે છે, તેમ સંતો પણ પોતાની જાતે દુઃખ વેઠ્યા કરે છે પણ તેઓ પોતાના જ્ઞાન થકી અન્યને સુખી કરે છે.